हेलो फ्रेंड्स, वेलकम टू टेम्बोस किचन। आज हूँ तमारी साथे चॉकलेट कपकेक्सनी रेसिपी लईने आवी छुं અને આ કપકેક્સ આપણે એકદમ પરફેક્ટ રીતથી બનાવવાના છીએ। એકદમ સોફ્ટ, સ્પોન્જી અને ટેસ્ટમાં તો બહુ જ સરસ બને છે અને બનાવવી પણ બહુ જ ઈઝી છે। આપણે એની સાથે ચોકલેટ ક્રીમ પણ કઈ રીતે બનાવવું એ પણ હું તમને આજે જણાવીશ। તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું ચોકલેટ કપકેક્સ। तो આપણે ચોકલેટ કપકેક્સ બનાવી લઈશું। એના માટે મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે। હવે આપણે એમાં 1/3 કપ તેલ ઉમેરવાનું છે। તેલ આપણે ફ્લેવર વગરનું લેવાનું છે। મેં અત્યારે સનફ્લાવર તેલ લીધું છે। તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો। હવે આપણે એમાં 1/3 કપ જેટલું દહીં ઉમેરવાનું છે। દહીં મેં અહીંયા ઘરનું જ લીધું છે અને ખાટું ના હોય એવું લેવાનું છે। હવે આપણે એમાં અડધો કપ ખાંડ ઉમેરવાની છે। તો મેં અહીંયા દળેલી ખાંડ લીધી છે। ખાંડનું પ્રમાણ થોડું વધારે તમારે લેવું હોય તો પણ લઈ શકો છો। હવે આપણે આ બધું બરાબર વિસ્કરથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે। ત્રણેય વસ્તુ અહીંયા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે। હવે બાઉલ ઉપર આપણે ચાણી રાખવાની છે અને આપણે એમાં 1 કપ મેંદો ઉમેરવાનો છે। હવે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરવાનો છે અને હાફ ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરીશું। 1/4 કપ કોકો પાવડર ઉમેરવાનો છે અને આ બધું આપણે સરસ રીતે ચાળી લેવાનું છે। ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે ચાળીને જ લેવાના છે। તો હવે આ બધી વસ્તુ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરવામાં આપણે બહુ જ ધ્યાન રાખવાનું છે। બહુ વધારે પડતું મિક્સ નથી કરવાનું। આ રીતે સ્પેક્ચ્યુલાથી કટ એન્ડ ફોલ્ડ કરતા જવાનું છે અને મિક્સ કરી લેવાનું છે। હવે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ ઉમેરીશું। વેનીલા એસેન્સ જો ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। હવે આપણે એમાં દૂધ ઉમેરવાનું છે। તો મેં અહીંયા અડધો કપ દૂધ લીધું છે અને દૂધને આપણે થોડું થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું। મિક્સ કરવામાં બહુ જ ધ્યાન રાખવાનું છે। જો તમે ઓવર મિક્સિંગ કરશો તો આપણી કપકેક એકદમ સરસ નહીં બને અને ડેન્સ બનશે, એકદમ જાળીદાર અને ફ્લફી નહીં બને। તો આપણે એકદમ સરસ રીતે આ રીતે સ્પેક્ચ્યુલાથી જ બધું મિક્સ કરી લેવાનું છે અને કેક બનાવતી વખતે આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ રૂમ ટેમ્પરેચર ઉપર હોય એવા લેવાના છે। દૂધ પણ આપણે ગરમ કે ઠંડુ નથી લેવાનું। તો અહીંયા આપણું કપકેકનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે। તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ આપણું બેટર બનીને તૈયાર થયું છે। હવે આ બેટરને આપણે કપકેકના મોલ્ડમાં ઉમેરી દેવાનું છે। તો મેં અહીંયા કપકેકનું મોલ્ડ લઈ લીધું છે અને આ રીતે પેપર કપ્સ આવે છે એને આપણે આવી રીતે મૂકી દઈશું। જો તમારી પાસે પેપર કપ્સ કે કપકેકની ટ્રે ના હોય તો તમે આ બેટરને નાના નાના વાટકામાં ભરીને પછી પણ બેક કરી શકો છો। તો હું અત્યારે આ કપકેક્સને ઓવનમાં બેક કરીશ। જો તમારે એને ગેસ ઉપર બેક કરવું હોય તો ગેસ ઉપર તમારે કુકર કાં તો કઢાઈ કાં તો તપેલું લઈ લેવાનું અને એને તમારે 10 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર પહેલાં પ્રીહીટ કરી લેવાનું છે અને પછી એને 15 થી 20 મિનિટ માટે કપકેક્સને બેક કરવાની છે। અને જો તમે ઓવનમાં બેક કરવાના હોય તો કપકેક્સને ઓવનમાં 160 ડિગ્રી ઉપર 10 મિનિટ માટે પહેલાં ઓવનને પ્રીહીટ કરવાનું છે અને પછી કપકેક્સને 15 થી 20 મિનિટ માટે કાં તો પછી કપકેક એકદમ સરસ રીતે બેક થઈ જાય ત્યાં સુધી આપણે એને બેક કરવાની છે। તો લગભગ 20 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો હતો અને 20 મિનિટમાં મારી કપકેક્સ બેક થઈને તૈયાર થઈ ગઈ છે। તો તમે જોઈ શકો છો એકદમ સરસ કપકેક્સ બનીને તૈયાર થઈ ગઈ છે। મેં અહીંયા અમુક કપકેક્સમાં ચોકલેટ ચિપ્સ ઉમેરી હતી। જો તમારી પાસે ચોકલેટ ચિપ્સ હોય તો તમે ઉમેરી શકો છો, એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે। તો તમે જોઈ શકો છો આપણી કપકેક્સ એકદમ સરસ બેક થઈ છે અને એકદમ સોફ્ટ પણ બની છે। તો કપકેક્સને આપણે થોડીવાર ઠંડી થવા મૂકી દઈશું, ત્યાં સુધી આપણે એનું ચોકલેટ ક્રીમ બનાવીને તૈયાર કરી લઈશું। તો ચોકલેટ ગનાશ બનાવી લઈશું। તો એના માટે મેં અહીંયા એક બાઉલમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। હવે એના ઉપર આપણે બીજો બાઉલ રાખવાનો છે અને બીજા બાઉલમાં આપણે 1 કપ ચોકલેટ ઉમેરવાની છે। તો મેં અહીંયા ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ લીધી છે, એ આપણે આમાં ઉમેરી દઈશું। તો તમે જોઈ શકો છો ચોકલેટ થોડી મેલ્ટ થવા લાગી છે। તો અહીંયા આપણી ચોકલેટ થોડી મેલ્ટ થઈ જાય પછી આપણે એમાં ક્રીમ ઉમેરવાનું છે। તો મેં અહીંયા 1 કપ હેવી ક્રીમ લીધું છે। તમે હેવી ક્રીમની જગ્યાએ વ્હિપિંગ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો। હવે ક્રીમ અને ચોકલેટને એકદમ સરસ રીતે આપણે ગરમ થવા દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે। તો આ રીતે આપણે મિક્સ કરતા જઈશું એટલે આપણી ગનાશ બનીને તૈયાર થઈ જશે। ચોકલેટ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે બંનેને મિક્સ કરતા રહેવાનું છે। તો તમે જોઈ શકો છો આપણી ચોકલેટ ગનાશ બનીને તૈયાર થઈ ગઈ છે।
હવે ચોકલેટ ગનાશને આપણે થોડું ઠંડુ થવા દઈશું અને એ પછી આપણે ક્રીમમાં ઉમેરીને ચોકલેટ ક્રીમ બનાવવાનું છે. તો ચોકલેટ ક્રીમ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં 1 કપ whipping ક્રીમ લઈ લીધું છે. મેં અહીંયા નોન ડેરી whipping ક્રીમ લીધું છે, જે આપણે કેક બનાવવા માટે યુઝ કરતા હોઈએ છીએ એ જ ક્રીમ છે. હવે ક્રીમને આપણે બીટ કરી લેવાનું છે. તો મેં અહીંયા ઇલેક્ટ્રિક બીટર લઈ લીધું છે અને પહેલાં આપણે સૌથી સ્લો સ્પીડ ઉપર એને બીટ કરવાનું છે અને ધીરે ધીરે આપણે સ્પીડ વધારતા જવાનું છે અને ક્રીમને એકદમ સરસ રીતે જ્યાં સુધી સ્ટીફ પીક્સ આવી જાય ત્યાં સુધી આપણે ક્રીમને બીટ કરવાનું છે. અને ક્રીમ આપણે જે લઈએ એકદમ ઠંડુ હોવું જોઈએ, એકદમ ચિલ્ડ હોવું જોઈએ. તો આપણે ક્રીમને એકદમ સરસ રીતે બીટ કરી લઈશું. તો ક્રીમ અહીંયા એકદમ સરસ રીતે બીટ થઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સ્ટીફ પીક્સ આવી ગયા છે. હવે આપણે એમાં ચોકલેટ ગનાશ ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણું અહીંયા ચોકલેટ ક્રીમ બનીને તૈયાર થઈ ગયું છે. હવે કપકેક્સને આપણે ક્રીમથી ડેકોરેટ કરી લઈશું. તો મેં અહીંયા ચોકલેટ ક્રીમને પાઇપિંગ બેગમાં ભરી લીધું છે અને મેં અહીંયા નોઝલ લગાવી લીધી છે. મેં અહીંયા 1M નોઝલ લીધી છે. તમારી પાસે જે પણ નોઝલ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. જો તમારે ક્રીમથી કપકેક્સને ડેકોરેટ ના કરવી હોય તો તમે આમ પણ ખાઈ શકો છો. એમનેમ પણ આ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તો હવે આ રીતે આપણે પાઇપિંગ બેગને રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈશું એટલે એકદમ સરસ ડિઝાઇન બનીને તૈયાર થઈ જશે. તો હું આવી રીતે બધી કપકેક્સને ક્રીમથી ડેકોરેટ કરી લઈશ. તો મેં અહીંયા બધી કપકેક્સ તૈયાર કરી લીધી છે. આટલા બેટરમાંથી લગભગ 10 જેટલી કપકેક્સ બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી કપકેક એકદમ સોફ્ટ અને સ્પોન્જી બની છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો આ કપકેકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી રીત છે. જો તમે આ રીતથી કપકેક્સ બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે અને એકદમ ટેસ્ટી પણ બનશે. તો આ કપકેકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને મારી દરેક રેસીપી વિશેની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.